હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 2 જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. તમામ આપણી સ્ટાર એજ્યુકેશનની ઓફિશિયલ અપડેટ માટે આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો અને ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની પણ લિંક આપેલી છે. તો તમને ઈચ્છા હોય તો આપણું વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. વોટ્સએપ ગ્રુપ છે એમાં પણ આપણે નોટિફિકેશન હવે ફરી પાછી ચાલુ કરી છે. તો ડિસ્ક્રિપ્શનની અંદર તમને વોટ્સએપ ગ્રુપની લિંક પણ જોવા મળશે. અને બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, તો એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એને પણ ડાઉનલોડ કરી શકો છો. આપણું પેઇડ કન્ટેન્ટ છે બરાબર, એ તમે આપણી એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકશો. કોર્સ આપણો ખરીદવો પડશે, 499 રૂપિયા પ્રાઇસ છે. તો અત્યાર માટે આ 14 જાન્યુઆરી સુધી છે આ પ્રાઇસ વેલિડ રહેશે તમને. તો જેમને પણ ઈચ્છા છે આપણો કરંટ અફેરનો કોર્સ બાય કરવાની કરી શકે છે. કોર્સમાં શું મળશે તો કે વિડીયો લેક્ચર તો યુટ્યુબમાં પણ આવે જ છે. આ ઉપરાંત બીજું શું મળશે તો કે તમને ઈ મેગેઝિન મળશે. ઈ મેગેઝિન કયો અથવા તો ઈ બુક કયો, બરાબર. હાર્ડ કોપી નહીં આવે, સોફ્ટ કોપી આવશે. એની તમે પ્રિન્ટ કઢાવી શકો છો, બરાબર. ડાઉનલોડ કરી શકો છો, તમારા ફોનમાં સ્ટોરેજમાં રાખી શકો છો, ફોન સ્ટોરેજની અંદર સેવ કરીને રાખી શકો છો, બરાબર. એ બધી ફેસિલિટી તમને એમાં મળશે ઈ મેગેઝિન અથવા તો ઈ બુકમાં, બરાબર. તો એમાં તમને વીકલી પણ ઓપ્શન મળશે ડાઉનલોડ કરવાનો, અને મંથલી આખા મહિનાની ડાઉનલોડ કરવી હોય તો એ પણ ઓપ્શન મળશે, બરાબર. બીજી વાત રહી, બીજું શું મળશે તો કે તમે ટેસ્ટ આપી શકશો. ટેસ્ટ છે બરાબર, એ ઓગસ્ટ પહેલા આપણે ડેઈલી ટેસ્ટ રાખતા હતા, બરાબર. ઓગસ્ટ પહેલા તમે જુલાઈના અંદર ચેક કરશો, જુલાઈ મહિનાની અંદર, તો એમાં ડેઈલી કરંટ અફેરની સાથે સાથે ડેઈલી ટેસ્ટ હતી. પછી આપણે એવું કર્યું કે ઓગસ્ટ મહિનાથી છે આપણે વીકલી ટેસ્ટ કરી નાખી. તો ઓગસ્ટ મહિના પછી તમે વીકલી ટેસ્ટ આપી શકશો અને એ પહેલાના ઓલામાં ડેઈલી કરંટ અફેરની સાથે સાથે ડેઈલી ટેસ્ટ આપી શકશો, બરાબર. તો એ બધું જ તમને મળશે અને એની વેલિડિટી રહેશે 1 વર્ષની. જૂનું પણ તમે એક્સેસ કરી શકશો. સાથે સાથે નવા 1 વર્ષ સુધી આવનારી જેટલી પરીક્ષાઓ આવશે 1 વર્ષ સુધી તમે બાય કર્યું, એના 1 વર્ષ પછી તમે 1 વર્ષ સુધી તમે કોર્સનું અથવા તો એપ્લિકેશનનું કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની અંદર છે ધનુજાત્રા નામના તહેવારની ઉજવણી કરવામાં આવેલી હતી? તો ધનુજાત્રા નામનો જે ફેસ્ટિવલ છે બરાબર, આ મેઇનલી છે ઓડિશામાં ઉજવાય છે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ ઓડિશાની અંદર આ ધનુજાત્રા નામનો એક ફેસ્ટિવલ છે એની ઉજવણી કરવામાં આવી. આ જે તહેવાર છે ધનુજાત્રા તહેવાર, એને વિશ્વનું સૌથી મોટું ઓપન થિયેટર કહેવાય છે, બરાબર. તો પ્રશ્ન એવી રીતે પણ પૂછાઈ શકે પરીક્ષાની અંદર કે વિશ્વના સૌથી મોટા ઓપન થિયેટર તરીકે કયો ફેસ્ટિવલ ઉજવાય છે? તો વિશ્વના સૌથી મોટા ઓપન થિયેટર તરીકે ધનુજાત્રા નામનો તહેવાર ઉજવાય છે, જે ઓડિશા રાજ્યની અંદર છે. ઓડિશા રાજ્યમાં જિલ્લો કયો તો કે બારગઢ જિલ્લો. જિલ્લાનું નામ પણ યાદ રાખીશું. બારગઢ જિલ્લાની અંદર આ ફેસ્ટિવલ મુખ્યત્વે ઉજવાય છે. તો આની શરૂઆત ક્યારથી થઈ? 1947-48 જ્યારે ભારત આઝાદ થયો તો સ્વતંત્રતાની ઉજવણીના સંદર્ભમાં છે દર વર્ષે આની ઉજવણી કરવામાં આવે છે. શું હોય છે આમાં? તો ભાગવત પુરાણ છે બરાબર, એમાંથી એના ભાગવત પુરાણની અંદર જે રીતે વર્ણવેલું છે એ પ્રમાણે કંસ દ્વારા આયોજિત ધનુષ્ય સમારોહ છે બરાબર, એના સાક્ષી બનવા માટે આવેલા કૃષ્ણ બરાબર એ મથુરાની મુલાકાત લે છે, તો એની સાથે સંબંધિત છે, બરાબર. ઇન શોર્ટ, ભગવાન કૃષ્ણ છે બરાબર, જે કંસનો વધ કરે છે, તો એ ઘટના સાથે આખું સંબંધ ધરાવે છે. બાકી વાત કરું તો આની શરૂઆત છે પોષ પૂર્ણિમા બરાબર, એના પહેલાના 7 થી 11 દિવસ સુધી ચાલે છે. એટલે પોષ મહિનાની પૂર્ણિમા આવે એની પહેલાના 7 થી 11 દિવસ હોય એ ગાળામાં આ તહેવાર છે એની ઉજવણી મુખ્યત્વે કરવામાં આવે છે. સામાન્ય રીતે કાં તો ડિસેમ્બરમાં આવે કાં તો જાન્યુઆરીની શરૂઆતમાં આવે, બરાબર. ખાસ એટલું યાદ રાખીશું આમાંથી. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જે ડીઆરડીઓ છે એના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી? ડીઆરડીઓ ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, જેના અત્યારે પેલા અધ્યક્ષ કોણ છે તો કે સમીર બી કામત. સતીશ રેડ્ડી નથી, યાદ રાખજો. અત્યારે કોણ છે? સમીર બી કામત, બરાબર. તેની સ્થાપના 1958માં થઈ ગઈ ડીઆરડીઓની, બરાબર. અને હાલમાં જ એનો 65મો સ્થાપના દિવસ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ડીઆરડીઓ છે બરાબર, એનું પૂરું નામ યાદ રાખીશું, ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. એનો 65મો સ્થાપના દિવસ છે. 1958માં ડીઆરડીઓની સ્થાપના થઈ. અધ્યક્ષ અત્યારે ડોક્ટર સમીર બી કામત છે અને મુખ્ય મથક એનું નવી દિલ્હીમાં આવેલું છે, બરાબર. તો આટલું યાદ રાખીશું. બાકી ઈસરોની પણ વાત કરી દઉં. ઈસરો છે બરાબર,
ઇસરોના અત્યારે અધ્યક્ષ કોણ છે? ઇસરોના અધ્યક્ષ છે એસ સોમનાથ, બરાબર? એસ સોમનાથ છે, બરાબર? એ અત્યારે ઇસરોના અધ્યક્ષ છે, તેમને પણ યાદ રાખવું. વર્લ્ડ ડે ઓફ પીસ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો આ દિવસ છે આની ઉજવણી પણ 1 જાન્યુઆરીએ કરવામાં આવેલી. તો દર વર્ષે 1 જાન્યુઆરીએ વર્લ્ડ ડે ઓફ પીસ ઉજવાય છે અને આ દિવસની ઉજવણીની શરૂઆત છે વર્ષ 1967માં કરવામાં આવેલી હતી, બરાબર? સૌપ્રથમ વખત 1967માં આ દિવસ ઉજવાયેલો, બરાબર? 1 જાન્યુઆરીએ દર વર્ષે ઉજવાય છે. આ વખતે 56મી વખત આ દિવસ ઉજવાયેલો. આવો જ એક દિવસ છે ઇન્ટરનેશનલ ડે ઓફ પીસ. આ 21મી સપ્ટેમ્બરે ઉજવાય છે અને એ સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે, બરાબર? બાકી 1 જાન્યુઆરી DRDO નો સ્થાપના દિવસ છે અને મહાદેવભાઈ દેસાઈની જન્મજયંતિ પણ છે. હવે એવા ક્વેશ્ચન નહીં કરાવું, બરાબર, કે ફલાણાની કેટલામી જન્મજયંતિ છે. થોડાક ક્વેશ્ચનમાં આપણે ટ્વિસ્ટ લાવશું. કેમ કે મહાદેવભાઈ દેસાઈની અત્યારે જન્મજયંતિ છે તો આપણે એવો ક્વેશ્ચન નહીં કરીએ કેટલામી જન્મજયંતિ છે, કેમ કે એ ટ્રેન્ડ હવે જતો રહ્યો છે, બરાબર? પહેલા એવો ટ્રેન્ડ હતો કે એવા પ્રશ્ન પૂછતા, બરાબર? 1-2 વર્ષ પહેલા છે આવો ટ્રેન્ડ હતો. તો અત્યારે ટ્રેન્ડ બદલાઈ ગયો છે એટલે હવે આપણે ક્વેશ્ચન છે એને થોડાક ટ્વિસ્ટ કરી નાખીશું. જેમ કે અહીંયા પ્રશ્ન એવો છે કે સૌપ્રથમ સાહિત્ય એકેડમી એવોર્ડ મહાદેવભાઈ દેસાઈને મળ્યો એ કયા વર્ષે આપવામાં આવેલો? પ્રશ્ન એમ પણ પૂછે તમને કે સૌથી પહેલો સાહિત્ય એકેડમી એવોર્ડ કોને મળેલો? તો એ તો ખબર પડી ગઈ, મહાદેવભાઈ દેસાઈને. હવે પ્રશ્ન એવો પૂછ્યો કે કયા વર્ષે મળ્યો? તો 1955માં એમને મળેલો. ક્લિયર? તો હાલમાં જ મહાદેવભાઈ દેસાઈ એમની 131મી જન્મજયંતિ છે, બરાબર? તો એમની જન્મજયંતિ છે, બરાબર? એમનો જન્મ ક્યારે થયેલો? તો કે 1 જાન્યુઆરી 1892માં. ક્યાં થયો? તો કે સુરત જિલ્લાના સરસ ગામની અંદર થયેલું, બરાબર? એમનું તખલ્લુસ યાદ રાખીશું. તખલ્લુસ કહેતો તો ઉપનામ કે શુક્ર તારક એમનું તખલ્લુસ હતું, બરાબર? અને સૌથી પહેલો એમને સાહિત્ય એકેડમી એવોર્ડ મળેલો, બરાબર, 1955માં ગુજરાતી ભાષા માટે. અને સાહિત્ય એકેડમી પુરસ્કાર છે કુલ કેટલી ભાષા માટે આપવામાં આવે છે? તો કે 23 ભાષા માટે. તો 22 બંધારણની માન્ય ભાષા અને બીજી કઈ? તો કે રાજસ્થાન, બરાબર? રાજસ્થાન બંધારણની માન્ય ભાષામાં નથી આવતી. તો 22 બંધારણની માન્ય ભાષા અને એક રાજસ્થાની ભાષા, એ ભાષા માટે કુલ સાહિત્ય એકેડમી પુરસ્કાર છે આપવામાં આવે છે 23 ભાષામાં. અને મહાદેવભાઈ દેસાઈને જે મળેલો એ કઈ કૃતિ માટે મળેલો? તો કે મહાદેવભાઈની ડાયરી માટે. મહાદેવભાઈની ડાયરી માટે મળેલો, બરાબર? ક્યારે મળેલો? 1955માં સૌથી પહેલો, બરાબર? અહીં સુધી ક્લિયર? હવે આ વર્ષના સાહિત્ય એકેડમી પુરસ્કારો જાહેર થઈ ગયા છે એની પણ વાત કરી લઈએ. તો ગુજરાતી ભાષા માટે જે સાહિત્ય એકેડમી પુરસ્કાર 2022નો છે એ મળેલો છે ગુલામ મોહમ્મદ શેખને. ખેર જતન નામનો આત્મકથા નિબંધ છે એ માટે આપવામાં આવેલો છે. પછી હિન્દી ભાષાનો મળેલો છે બદ્રી નારાયણને તુંબડી કે શબ્દ માટે, કવિતા છે એક પ્રકારની. સંસ્કૃત ભાષાનો મળેલો છે જનાર્દન પ્રસાદ પાંડેને દીપ મણિક્યમ નામની કવિતા માટે એમને મળેલો છે. અને અંગ્રેજી ભાષામાં મળેલો અનુરાધા રોયને ઓલ ધ લીવ્સ વી નેવર લીવ, બરાબર? તો આ આટલા સાહિત્ય એકેડમી પુરસ્કારો છે એ તો તમારે ફરજિયાત યાદ રાખવાના છે, બરાબર? આ નાનકડું રિવિઝન પણ કરાવી દીધું. એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં જ કયા રાજ્યની સરકારે વર્ષ 2023ને અંત્યોદય વર્ષ તરીકે ઉજવવાનું જાહેર કર્યું છે? તો હરિયાણાની સરકાર છે એણે વર્ષ 2023 છે એને અંત્યોદય વર્ષ તરીકે ઉજવવાનું જાહેર કરેલું. ઓપ્શન એ અહીં આપણો આન્સર હશે. હરિયાણાની સરકારે જાહેર કર્યું છે હાલમાં જ, બરાબર? અને આ માટે છે હરિયાણાની સરકાર છે એણે હરિયાણાની અંદર છે હરિયાણા નિરોગી યોજનાની શરૂઆત કરી છે. જેના અંતર્ગત છે 1.25 કરોડ લોકો છે એને મફત ચેકઅપ કરવામાં આવશે, મેડિકલ ચેકઅપ. હવે એક તિરા યોજના પણ એમને આની સાથે સાથે લોન્ચ કરી છે. એના અંતર્ગત છે રાજ્યના તમામ પરિવારો છે એને 5 લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે. તો 2 યોજનાની સાથે સાથે શરૂ કરી છે, બરાબર? અને અંત્યોદય આરોગ્ય વર્ષ તરીકે ઉજવશે વર્ષ 2023ને. એક સંયુક્ત રાષ્ટ્ર 2023ને કયા વર્ષ તરીકે ઉજવવાનું છે? તો કે બાજરાના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું, બાજરાના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવશે, બરાબર? અને બાકી વાત કરું તો અંત્યોદય શબ્દ છે, બરાબર, એ કોના માટે વાપરવામાં આવે છે? તો કે અતિ ગરીબ વ્યક્તિ હોય, અત્યંત ગરીબ, એના માટે અંત્યોદય શબ્દ વાપરવામાં આવે છે. અને આ શબ્દની શરૂઆત કોણે કરી એવું પણ કદાચ પૂછી લે તમને, તો યાદ રાખજો પંડિત દીનદયાળ ઉપાધ્યાય છે આ શબ્દની શરૂઆત કરેલી. ઓકે, બાકી થોડુંક હરિયાણા વિશે અગત્યના પોઈન્ટ જોઈ લઈએ. તો ભારત વિયેતનામ વચ્ચે વિનબેક્સ નામનો યુદ્ધ અભ્યાસ થતો હરિયાણાના ચંડી મંદિર ખાતે, એ પણ યાદ રાખીશું. હરિયાણાની અંદર છે હાલમાં જ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવનું આયોજન થયું હતું, બરાબર? એમાં પાર્ટનર સ્ટેટ છે મધ્યપ્રદેશ હતું અને પાર્ટનર દેશ છે, બરાબર, એ નેપાળ હતો. બાકી વાત કરું
તો હરિયાણાની અંદર છે સૌથી મોટા જંગલ સફારી ની શરૂઆત છે અરવલ્લીની પર્વતમાળામાં કરવામાં આવશે. આ પણ યાદ રાખીશું. વિશ્વની સૌથી મોટી જંગલ સફારી કયા રાજ્યમાં થશે? તો કે હરિયાણામાં. અને કઈ પર્વતમાળા? તો કે અરવલ્લીની પર્વતમાળા. ઉત્તર પ્રદેશનું ગોરખપુર ખાતે છે, ગોરખપુર જિલ્લો છે, ત્યાં નગરપાલિકા પરિષદ છે, એનું નામ છે મુંડેરા બજાર. એનું નામ બદલીને નવું નામ શું આપવામાં આવ્યું છે? તો ગોરખપુર જિલ્લાની આ નગરપાલિકા પરિષદ છે જેનું નામ છે મુંડેરા બજાર, એનું નામ બદલી નવું નામ કરવામાં આવ્યું ચોરી ચોરા. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો થોડુંક કહી દઉં તમને. ફેબ્રુઆરી 4 ફેબ્રુઆરી 1922 નો દિવસ હતો. 4 ફેબ્રુઆરી 1922 આ દિવસ એ દિવસ હતો કે આ દિવસે છે આપણા કેટલાક ક્રાંતિકારીઓ છે, બરાબર, તો એમણે ત્યાં ચૌરી ચોરા નામના સ્થળે છે, બરાબર, એક પોલીસ સ્ટેશન છે અંગ્રેજોનો વિરોધ કરવા માટે સળગાવી દીધું. અંગ્રેજોનો વિરોધ કરવા માટે આ પોલીસ સ્ટેશન સળગાવી દીધું. સાથે સાથે છે 22 પોલીસો છે એમાં મૃત્યુ પામ્યા હતા. તો આ 22 પોલીસો મૃત્યુ પામ્યા, બરાબર, એ ઘટના જોઈ, બરાબર, અને ગાંધીજી છે એમણે અસહકારની લડત છે પરત ખેંચી લીધી, અથવા તો અસહકારનું આંદોલન પાછું લઈ લીધું. બરાબર. શું કામ લઈ લીધું? તો કે ગાંધીજી છે હિંસાના વિરોધી હતા, એમને હિંસા ગમતી નહોતી, બરાબર. તો એટલા માટે થઈને છે એમણે આ ઘટના બાદ, ચૌરી ચોરાની ઘટના બાદ છે અસહકારનું આંદોલન પાછું લઈ લીધું હતું. અહીં સુધી ક્લિયર? હવે આ ઘટના છે, બરાબર, એ ઘટનાના નામ ઉપરથી આ મુંડેરા બજાર છે એને નામ આપી દીધું ચોરી ચોરા. આ જ જગ્યાએ આ ઘટના બની હતી અને આ જગ્યાનું નામ અત્યારે મુંડેરા બજાર છે, એનું નામ બદલી હવે ચોરી ચોરા આપી દીધું. બરાબર, ક્લિયર? અને આના માટે ગૃહ મંત્રાલયે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ પણ આપી દીધું છે, એનઓસી પણ આપી દીધું છે, બરાબર. એટલે કોઈને વાંધો નથી ભાઈ આનું મુંડેરા બજારનું નામ ચોરી ચોરા કરવામાં આવે એ બાબતમાં કોઈને વાંધો નથી, એવું ગૃહ મંત્રાલયે જાહેર કરી દીધું. આ ઉપરાંત બીજું પણ એક ઉત્તર પ્રદેશનું સ્થળ છે જેનું નામ બદલવામાં આવેલું છે. તો એ સ્થળનું નામ શું છે? તો કે તેલિયા અફઘાન, બરાબર. ઉત્તર પ્રદેશનો દેવરિયા જિલ્લો છે, ત્યાં તેલિયા અફઘાન નામનું એક ગામ આવેલું છે. આ ગામનું નામ બદલી હવે તેલિયા શુક્લા કરવામાં આવેલું છે, બરાબર. પહેલા તેલિયા અફઘાન નામે ઓળખાતું હતું, હવે તેલિયા શુક્લા નામે ઓળખાતું. હાલમાં જ ધર્મધામ વિધાનસભા બેઠક છે, ત્યાં તમામ વોર્ડની અંદર લાઇબ્રેરી ખોલવામાં આવી છે. તે કયા રાજ્યમાં આવેલું છે? ખાલી ક્વેશ્ચન એટલો છે, ધર્મધામ બેઠક છે, વિધાનસભા બેઠક, બરાબર, એ કયા રાજ્યમાં આવેલી છે? તો આ કેરળમાં આવેલી છે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં ધર્મધામ વિધાનસભાની તમામ વોર્ડની અંદર છે લાઇબ્રેરી ખોલવામાં આવી છે, અને આવું કરનાર ભારતની સૌથી પહેલી બેઠક હશે વિધાનસભાની, બરાબર. ધર્મધામ વિધાનસભા બેઠક છે કયા રાજ્યની છે? કેરળની છે. અને કોની છે એવું પૂછે તો પિનારાઈ વિજયનની છે, જે કેરળના મુખ્યમંત્રી પણ છે, બરાબર. અને કેરળ છે, બરાબર, એની સાથે લાઇબ્રેરીની બહુ મોટી હિસ્ટ્રી સંકળાયેલી છે. એક વ્યક્તિ છે કેરળના, એમનું નામ છે પીએન પાણીકર. એમને લાઇબ્રેરી મુવમેન્ટના પિતા ગણવામાં આવે છે, બરાબર. તો પહેલેથી જ છે કેરળને લાઇબ્રેરીની બાબતમાં ઇતિહાસના સંદર્ભમાં પણ કેરળનું ઊંચું નામ રહેલું છે, બરાબર. પીએન પાણીકર છે, બરાબર, એને લાઇબ્રેરી મુવમેન્ટના પિતા કહેવાય છે. પ્રશ્ન એમના વિશે પણ પૂછાય કે લાઇબ્રેરી મુવમેન્ટના પિતા કોણ છે? અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે, બરાબર. તો બધું ધ્યાન રાખવાનું. થોડુંક કેરળ વિશે રિવિઝન કરાવી દઉં તમને. કાર્બન ન્યુટ્રલ પામ સૌથી પહેલો, બરાબર, તો એ કેરળના અલુવા ખાતેથી કરવામાં આવેલું છે એનું ઉદ્ઘાટન. પછી હાલમાં જ જિલ્લા પ્રવાસન પ્રમોશન કાઉન્સિલ કોઝિકોડ, એમણે બપોરે ઉરુ, આ એક પ્રકારની બોટ છે, તો એને જીઆઈ ટેગ માટે અરજી કરી છે, અને આ કેરળના કોઝિકોડની પ્રોડક્ટ છે, બરાબર. પછી વાત કરું તો સૌથી પહેલી પેપરલેસ હાઈકોર્ટ પૂછે તો એ કઈ ક્યાંની છે? તો કે કેરળની છે. પેપરલેસ વિધાનસભા પૂછે તો નાગાલેન્ડ, પેપરલેસ હાઈકોર્ટ પૂછે તો કેરળ, બરાબર. પછી વાત કરું તો કેરળના 5 પ્રોડક્ટ છે જેને જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. 5 પ્રોડક્ટના નામ આપેલા છે, ફરીવાર હું બોલીશ નહીં, બરાબર. તો બસ આટલું આમાંથી યાદ રાખવાનું છે, નામ તમારે જોઈ લેવાના. સૌ પ્રથમ ઓડિયો વિઝ્યુઅલ ટેકનોલોજી આધારિત છે પામ લીફ મેન્યુસ્ક્રિપ્ટ મ્યુઝિયમ છે, એ કેરળમાં ખોલવામાં આવેલું છે. અને સૌથી પહેલો બેકલ આંતરરાષ્ટ્રીય બીચ ફેસ્ટિવલ છે એ પણ કેરળમાં ઉજવવામાં આવશે. એટલા કેરળના અગત્યના પોઈન્ટ છે જે તમારે પરીક્ષા માટે યાદ રાખવાના છે. આવી જઈએ હવે ક્વિક ન્યૂઝ પર. ક્વિક ન્યૂઝમાં 10 ક્વેશ્ચન જોવાના છે આપણે. હવે થોડુંક જે લોકો નવા જોડાય છે આપણી ચેનલમાં એના માટે કહી દઉં તો સૌથી પહેલા તો આપણે જે ડેઈલી ડિટેલમાં કરંટ અફેરની ચર્ચા કરીએ છીએ એમસીક્યુ સાથે સાથે, તો લગભગ 6 થી 7 ક્વેશ્ચન હોય છે એવા દિવસની અંદર.
બરાબર, અને 6 થી 7 ક્વેશ્ચનની અંદર બીજા એવા કેટલાય અગત્યના ક્વેશ્ચન આવી જાય, બરાબર, કે જે તમારી પરીક્ષા માટે અગત્યના હોય. લગભગ એ 6 થી 7 ક્વેશ્ચનની અંદર બીજા તમને 15 થી 20 ક્વેશ્ચન કવર થઈ જતા હશે. બરાબર, જે લાઈન ટુ લાઈન કરંટ અફેર કરાવું છું ડિટેલમાં, તેમાં તમને બીજા 15 થી 20 ક્વેશ્ચન કવર થઈ જાય. બરાબર, તો એ 7 ડિટેલમાં 6 થી 7 ડિટેલમાં ટોપિક ભણી એની સાથે સાથે બીજા 15 થી 20 ક્વેશ્ચન મિનિમમ હું એટલા તો કવર કરાવું જ છું. બરાબર, એની અંદર એટલી લાઈન તો હશે. તો એટલા ક્વેશ્ચન તમને એમાંથી કવર થાય, 20 ક્વેશ્ચન ડિટેલ વાળા કરંટ અફેરમાંથી કવર થઈ જાય. બરાબર, અને બાકી ક્વિક ન્યૂઝની અંદર હું ડેઈલી હવે 10 થી 15 ક્વેશ્ચન એડ કરું છું. બરાબર, પહેલા લગભગ 7 થી 8 ક્વેશ્ચન આપણે એડ કરતા હતા, હવે હું 10 થી 15 ક્વેશ્ચન એડ કરું છું. તો સાથે સાથે એવરેજ માનીએ તો આપણે 12 ક્વેશ્ચનની રહે, તો ડેઈલી આપણે 32 એવા ક્વેશ્ચનનો અભ્યાસ કરીએ છીએ. ડેઈલી 32 જેટલા ક્વેશ્ચનનો અભ્યાસ કરીએ છીએ, અને આને તમે રાઉન્ડ ફિગર 30 માનો, બરાબર, તો આખા મહિનાની અંદર 30 દિવસ ગણીએ આપણે, તો ટોટલ તમે એક મહિનામાં 900 થી 1000 ક્વેશ્ચન છે, બરાબર, મારી પાસે સ્ટડી કરો છો. તો આમાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના છે તમારી ખૂબ જ વધી જાય છે. બરાબર, અને ધેટ્સ વાય જીપીએસસી જેવી પરીક્ષામાં પણ આપણામાંથી કેટલું પૂછાય છે. મેં આપણી એપ્લિકેશનમાં તમને સ્ક્રીનશોટ સાથે પીડીએફ આપેલી છે, તમે જોઈ શકો છો કઈ ઈ મેગેઝિનમાંથી કયો ક્વેશ્ચન આવેલો, બરાબર, એ બધું જ મેં એમાં મૂકેલું છે. ચાલો ચર્ચા કરી લઈએ હવે ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં ગ્લોબલ એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ એન્ડ યુઝ સર્વેલન્સ સિસ્ટમ રિપોર્ટ 2022 કોણે બહાર પાડ્યો છે? WHO બહાર પાડેલો. આન્સર આવશે WHO. હાલમાં જ મિસ એન્ડ મિસિસ ડેફ ઇન્ડિયા એની 10મી આવૃત્તિ કયા રાજ્યમાં થઈ? આની 10મી આવૃત્તિ ગોવામાં થયેલી. આવશે, બરાબર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતના કયા રાજ્યએ હાલમાં જ વલ્નરેબલ જલ વિદ્યુત પ્રોજેક્ટ માટે અર્લી વોર્નિંગ સિસ્ટમ ઊભી કરવા માટે DRDO સાથે કરાર કર્યો? તો DRDO સાથે ઉર્જા મંત્રાલય કરાર કરે છે, જેને મિનિસ્ટ્રી ઓફ પાવર તરીકે પણ ઓળખવામાં આવે છે. ગર્ભવતી મહિલાઓના સ્વાસ્થ્ય માટે એમ્સ દિલ્હી અને કઈ સંસ્થાએ મળી સ્વસ્થ ગર્ભ નામની એક એપ્લિકેશન વિકસિત કરી છે? IIT રૂરકી સાથે મળીને આ એપ્લિકેશન વિકસિત કરી છે. આન્સર આવશે IIT રૂરકી. G20નું નવું ગ્રુપ જેનું નામ છે સાયન્સ 20, જેને S20 ના નામથી ઓળખવામાં આવશે. બિઝનેસ 20નું એક ગ્રુપ છે G20 વાળાનું, તેવી જ રીતે સાયન્સ 20નું એક ગ્રુપ બન્યું છે. તો એનું મુખ્ય મથક તરીકે કયા સ્થળને પસંદ કરવામાં આવ્યું છે? તો મુખ્ય મથક એનું સાયન્સ 20નું બનશે IISc બેંગ્લોર. IISc બેંગ્લોર છે આ S20નું મુખ્ય મથક બનશે. હાલમાં જ FSSAI એમના દ્વારા ભારતની કઈ જેલ છે એને 5 સ્ટાર ઇટ રાઇટ કેમ્પસનો દરજ્જો આપવામાં આવેલો છે? આ બુલંદશહર જેલને આપેલો છે, અને આ ઉત્તર પ્રદેશમાં આવેલી છે. છઠ્ઠી રાષ્ટ્રીય મહિલા બોક્સિંગ ચેમ્પિયનશિપ એમાં કોણે ગોલ્ડ મેડલ મેળવેલું? તો લવલીના બોર્ગોહેન, બરાબર, અને નિખાત ઝરીન બંને અલગ અલગ કેટેગરીની અંદર ગોલ્ડ મેડલ મેળવેલો. નિખાત ઝરીને 50 કિલોગ્રામ, લવલીના બોર્ગોહેને ગ્રામમાં મેળવેલ. બરાબર. બાકી એના પછીનો ક્વેશ્ચન જોઈએ, કર્ણાટક રાજ્યની સરકાર છે એને કયા સ્થળે 2 ખેલ વિજ્ઞાન કેન્દ્ર, જેને સેન્ટર ફોર સ્પોર્ટ્સ સાયન્સ પણ કહેવાય, બરાબર. તો પરીક્ષાની અંદર કાં તો સેન્ટર ફોર સ્પોર્ટ્સ સાયન્સ આપે અથવા તો ખેલ વિજ્ઞાન કેન્દ્ર આપે, બેમાંથી ગમે એક શબ્દ આપે તમને, બરાબર. પણ તમે કન્ફ્યુઝ ન થાવ એટલે હું બંને શબ્દ આપી દઉં છું તમને, ગુજરાતી અને અંગ્રેજી બંને શબ્દ આપી દઉં છું. તો એ કયા સ્થળે સ્થાપવામાં આવેલું છે? તો કેરળમાં 2 જગ્યાએ સ્થાપવામાં આવ્યું છે, એક તો બેંગ્લોરમાં અને બીજું ઉડુપીમાં. યુએઈ ખાતે આયોજિત એશિયા તીરંદાજી કપ 2022 એમાં કયો દેશ પ્રથમ ક્રમ પર છે? તો એમાં ભારત પ્રથમ સ્થાન ઉપર છે, 10 મેડલ મેળવ્યા, જેમાંથી 5 ગોલ્ડ, 3 સિલ્વર અને 2 બ્રોન્ઝ મેડલ છે. હાલમાં જ 1 જાન્યુઆરી 2023થી મનરેગા યોજના છે, બરાબર. મનરેગા યોજનામાં હાજરી છે એપ્લિકેશનના માધ્યમથી શરૂ કરવાની ફરજિયાત કરવામાં આવી છે 1 જાન્યુઆરી 2023થી. તેના માટે કઈ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવશે? તો એના માટે જે એપ્લિકેશન વપરાશે એનું નામ છે નેશનલ મોબાઈલ મોનિટરિંગ સિસ્ટમ. તો આ એપ્લિકેશનનું નામ આપણે ખાસ યાદ રાખવાનું છે. આ સાથે અહીંયા 2 જાન્યુઆરીનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ 3 જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો. આવજો. બાય બાય. ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર.